ખંજવાળ અને સ્કિનની એલર્જી માટે મિત્રો નીમ એટલે કે લીમડો પાણીનો ઉપાય. જો ત્વચામાં ખંજવાળ આવતી હોય, લાલાશ હોય કે એલર્જી થાય તો આ કુદરતી ઉપાય તમને ખૂબ જ ફાયદો કરીને આપશે. થોડાક લીમડાના પાન પાણીમાં 5 થી 10 મિનિટ ઉકાળો. પાણી ઠંડુ થઈ જાય પછી તે પાણી અસરવાળા ભાગમાં ધોવો જ્યાં છે ખંજવાળ. દિવસમાં 1-2 વખત કરો. તમને ફાયદા શું થશે તો કે ખંજવાળમાં રાહત મળશે, સ્કિન ઇન્ફેક્શન ઓછું થશે, ત્વચા શુદ્ધ અને ઠંડી રહે છે. 3-4 દિવસમાં નિયમિત કરવાથી તમને તમારા શરીરમાં ફરક જોવા મળશે મિત્રો.